હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે તમારી ધોરણ 9ની જે બીજી એક્ઝામ લેવાની છે, એટલે કે જે ફાઇનલ એક્ઝામ લેવાની છે તેની માટેનું આજે આપણે પેપર લઈને આવ્યા છીએ અને આજે આમાં આપણે પ્રશ્નની સાથે સાથે જવાબો પણ જોવાના છે, એ પણ ટોટલ 80 માર્ક્સના। તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ તેના પહેલાં તમે આપણી ચેનલ પર નવા આવો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ બટનને ઓન જરૂરથી કરી દેજો, જેથી હું આગળ બીજા સોલ્યુશનના વિડીયોઝ મૂકું એટલે તરત તમને એની નોટિફિકેશન મળી જાય અને તમે આન્સર્સ પણ લખી શકો। તો ચાલો જોઈએ આપણે। પહેલું છે સેક્શન એ, જેમાં જે ચૂઝ ધ વર્ડ હેવિંગ ઓલમોસ્ટ ધ ઓપોઝિટ મિનિંગ, બરોબર। ઓપોઝિટ મિનિંગ લખવાનું છે આપણે। પહેલું છે એન્કરેજ, તો આવશે ડિસ્કરેજ। આપણે એન્કરેજ મતલબ કહેતા નથી ઉત્સાહ કરવો, તો એના વિરુદ્ધ લખવાનું છે। ડિફિકલ્ટ, બીજું છે ડિફિકલ્ટ, તો શું થશે એનું વિરુદ્ધાર્થી ઇઝી। આ બહુ મુશ્કેલ છે, ડિફિકલ્ટ છે, તો તેનું વિરુદ્ધાર્થી શું થશે ઇઝી છે। ત્રીજું છે લાઇક, લાઇકનું શું થશે ડિસલાઇક, ઓકે, લાઇકનું શું થાય છે ડિસલાઇક। આગળ છે ચોથું લોંગ, તો લોંગનું શું થશે શોર્ટ। એ જ રીતે છે પાંચમું એચીવ, તો શું થશે એચીવનું લોસ। એચીવ એટલે મેળવી લેવું, લોસ એટલે ગુમાવી દેવું। આગળનો ક્વેશ્ચન છે સે વેધર ધ સ્ટેટમેન્ટ્સ આર ટ્રુ ઓર ફોલ્સ। છઠ્ઠો છે જેમાં ધ ગર્લ્સ વોઝ સેલિંગ મેની થિંગ્સ, ધેટ્સ અ ફોલ્સ। સાતમું છે ધ વિન્ટર મેટ ધ ગર્લ્સ ટ્વિન્સ એટ દેવલી, આવશે ટ્રુ। આઠમો છે ધ રાઇટર વોચડ ધ ગર્લ ઇન ધ ડ્રીમ ડ્યુરિંગ ધ જર્ની, તો આવશે ફોલ્સ। નવમું છે મોહન લાઇક ધ ગિટાર when he was 10 year old, that's a false। દસમું છે according to the one remark sister has a depth of sound, that's a true। આગળનો ક્વેશ્ચન છે જોઈન ધ સેન્ટેન્સીસ યુઝિંગ ધ પ્રોપર કન્જક્શન, બરોબર। જેમાં 11મો ક્વેશ્ચન છે રામ હેઝ અ લેટેસ્ટ મોબાઈલ, રહીમ હેઝ અ લેટેસ્ટ મોબાઈલ, તો આ ત્રણમાંથી તમારે બનાવવાનો છે, તો શું આવશે એન્ડ। 12મો છે રુસિલ મેની કમ ટુડે, રુસિલ મે કમ ટુડે, હી મે કમ ટુમોરો, તો આવશે ઓર। 13મો છે આગળ છે યુઝ ધ વર્ડ્સ ઇન યોર સેન્ટેન્સીસ મિનિંગફુલી, ઈટ અને એપલ, તો આપણે વાક્ય બનાવવાનું છે, તો આ રીતે આવશે આઈ ઈટ એન એપલ એર્લી ઇન ધ મોર્નિંગ। 14મું છે પ્લેઇંગ ગિટાર, તો આવશે મોહન પ્લેડ ગિટાર મેલોડિયસલી, ઓકે। 15મું છે સબ્જેક્ટ અને ડિસ્કસ, તો આવશે unemployment is the main subject that is discussed among the youth today। 16મું છે to set activity, તો the teacher has set many activities for the summer camp। આગળનો ક્વેશ્ચન છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ યુઝિંગ ધ ફંક્શન ગિવન ઇન ધ બ્રેકેટ્સ, આ કૌંસમાં જે શબ્દો આપ્યા છે તેનો ઉપયોગ કરીને તમારે સેન્ટેન્સ કમ્પ્લીટ કરવાનું છે। 17મો છે વુડ યુ લાઇક ટુ હેવ સમ મોર ટી, તો આન્સર આવશે નો થેન્ક્સ। 18મું છે અવર ક્લાસીસ, તો આવશે જવાબ અવર ક્લાસીસ સ્ટાર્ટ એટ 9 o'clock। 19મું છે હિયર ઇઝ માય ન્યૂ બાઇક, એક્સપ્રેસિંગ ઇમોશન આપવાના છે, તો આપણે શું કહીશું કોંગ્રેચ્યુલેશન્સ। 20મું છે ધ એલિફન્ટ ઇઝ કમ્પેરિંગ આપવાનું છે, તો ધ એલિફન્ટ ઇઝ બિગર દેન ધ ટાઈગર। આગળ છે કમ્પ્લેન્ટ ધ ડાયલોગ્સ યુઝિંગ ધ એક્સપ્રેશન ગિવન ઇન ધ બ્રેકેટ્સ, જેમાં પહેલું છે સ્નેહા લેટ્સ ગો ફોર ઝૂ, તો નિશા શું કહેશે ઇટ્સ ઇન્ડેડ અ ગ્રેટ આઈડિયા। પાછી અંજલિ કહેશે લુક દેર ધ સન ઇઝ સેટિંગ, તો શું આવશે રીવા શું કહેશે વોટ અ બ્યુટીફુલ સીન। સેક્શન બી આવ્યા છે આન્સર ધ ક્વેશ્ચન્સ, જેમાં 23 નંબરનો ક્વેશ્ચન છે, દરેકના અહીંયા 2-2 માર્ક્સ મળવાપાત્ર છે। ચલો 23મો ક્વેશ્ચન જોઈએ વેર ડીડ ધ ઓથર સ્પેન્ડ હિઝ સમર વેકેશન, તો ધ ઓથર સ્પેન્ડ હિઝ સમર વેકેશન એટ હિઝ ગ્રાન્ડ મધર પ્લેસ ઇન દેહરા। 24મો છે વોટ ફેલિંગ ડીડ ધ ઓથર હેવ વાઇલ બાઇંગ અ બાસ્કેટ, તો વાઇલ બાઇંગ બાસ્કેટ ધ ઓથર વોચડ ટુ ટચ ધ ગર્લ બટ he could not do so। 25મો ક્વેશ્ચન છે which dynasty did the king ભીમદેવ I belong to, તો કિંગ ભીમદેવ I belong to the સોલંકી dynasty of અનહિલવાડ પાટણ, બરોબર, પહેલાં પાટણનું જૂનું નામ હતું અનહિલપુર પાટણ। 26મો ક્વેશ્ચન છે why was the wow buried, તો the wow was buried under mud due to floods first and then the washing of river સરસ્વતી। 27મો ક્વેશ્ચન છે 27 નંબર
How can you say the Chandani was the real winner? The Chandani was the real winner because she was a brave god. She fought to save her life. આગળનો ક્વેશ્ચન છે રીડ ધ એક્સ્ટ્રાસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. 8 માર્ક્સનો ક્વેશ્ચન છે, જેમાં 28મો એક ક્વેશ્ચન આપેલો છે તમને. જો આ ફકરો આપ્યો છે તો આ ફકરો એક વખત વાંચી લેવાનો. આપણે ક્વેશ્ચન એન્ડ આન્સર ઉપર અત્યારે જોઈએ. જેમાં પહેલો ક્વેશ્ચન છે what is a curved on the side wall of the wow? So about 800 square foot are curved on the side walls of the wow. બીજો છે how many stories does the wow have? તો the wow have a 7 stories, मतलब 7 માળ છે. ઓકે. ત્રીજો છે how big is the wow? The wow is a 64 meter long, 20 meter wide અને 27 meter deep. 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. 24મું છે which part of the wow have enchanting curvings? તો each square foot passage pillar and pillars is the wow has a enchanting curvings. 29મો સેમ ક્વેશ્ચન છે, ફકરો તમારે વાંચી લેવાનો. આપણે ક્વેશ્ચન એન્ડ આન્સર્સ જોઈએ. જેમાં પહેલું છે how did the author react when he saw the girls for the first time? So when the author saw the girl for the first time he could not stop staring at her. બીજું છે describe the young girl. તો the girl had a pale skin, shiny black hair and dark eyes. બરોબર. ત્રીજું છે what did the girl see? What did she pretend? So the girl saw the author was looking at her intently but she pretended not to notice it. Okay, જેમ કે આપણે કહીએ છીએ ઇગ્નોર કરે છે એ રીતે. ચોથું છે what does the author say about the girl's eyes? The author says the girl's eyes were dark, searching and lively. Section C છે write the paragraph on the person missed the most. 5 માર્ક્સનો ક્વેશ્ચન છે, જેમાં પેરેગ્રાફ તમારે લખવાનો છે, જે આપણે તમને લખીને આપ્યું છે. ટાઇટલ આ રીતેનો છે ધ પર્સન મિસ ધ મોસ્ટ. તો એમાં આપણે આ ફકરો લખેલો છે, તો આ ફકરાને તમે એક કામ કરજો, અહીંયા વિડીયોને સ્ટોપ કરીને આરામથી આ ફકરો લખી દેજો. એવું હોય તો આપણે એક વખત ફાસ્ટ રીડિંગ કરી લઈએ ફકરાનું. તમે અહીંયા વિડીયો સ્ટોપ કરીને લખી દેજો. સિન્સ ધ લાસ્ટ યર આઈ હેવ બીન સ્ટડીંગ અ બોરિંગ સ્કૂલ ઇન માઉન્ટ આબુ બિસાઇડ માય ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ. આઈ રિયલી મિસ મોહન, માય ફ્રેન્ડ ઇન ધ વિલેજ. Every summer vacation I would visit to my grandpa who lived in a small village. Every morning I would go to the field with my grandfather. I played with Mohan who was on my age. His father worked on our field. Mohan was a lovely boy full of energy. He taught me to climb the trees, plugged the field and every milk the cows taught. He did not go to school. He had a lot of knowledge. હજી આપણે કન્ટિન્યુ છે અહીંયા, તો અહીંયા જોઈ લઈશું. About trees and crops, animal, the birds, I learned more from him than any schools could ever teach me. Sometimes we would sit under the banyan trees and I would teach him to read and write. We enjoyed together. I miss him the most. Okay, તો આ રીતેનું છે. 31મું ક્વેશ્ચન છે સપોઝ યુ આર કેવાની દીદી write a letter to spend it. In a reply to the above letter make sure to follow the format and points maintained by સપનત. ઓકે, તો અહીંયા તમારે આખો લેટર આપણે લખીને જ તમને આપ્યો છે. તો અહીંયા હું જે પ્રમાણે વાંચું તમે વિડીયોને સ્ટોપ કરીને લખી દેજો. એક વખત હું તમને ફટાફટ વાંચીને સમજાવી દઉં. ચાલો જોઈએ. રૂમ નંબર 12 લેડીઝ હોસ્ટેલ એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ 380009 12 જાન્યુઆરી 2016. ડિયર Sapnadan, I received your letter yesterday, but since I was busy with my assignment, I could not reply yesterday. You say I am your best friend, philosopher and guide. Then why did you hesitate to share your problems with me? I can understand what you are going through. Even I faced the same problem when I was your age. Your first problem, are you a kid or a grow up? Well, my brother, you are a kid who is growing up fast, and so you are facing all the problems that all teenagers face. Maybe you are too old to play with puppies, but you are too young to give a suggestion to elders. Remember, for parents, children never grow up; they always remain children. Yes, but they do expect they talk and behave like grown-ups. As far as your peoples are concrete,
I would suggest you to go to a skin specialist. Do not apply my creams just like that. Advertisements and misleading. Please do not worry about your board exam. It is not that difficult if you follow a timetable and study regularly. It is an easy as any other exam, but please do not ignore your hobbies and sports. Enjoy yourself and everything will be fine. Give my loves to our parents and keep on writing to me, your lovely sister Khevana. ઓકે, તો આ રીતેનો આપણો લેટર છે. આગળનો ક્વેશ્ચન છે 32મો. રાઇટ અબાઉટ યોર વિઝિટ ટુ સ્કૂલ ફોર ધ બ્લાઇન્ડ વર્ક ઇન પેરિસ. 6 માર્ક્સનો ક્વેશ્ચન છે. તો અહીંયા આપણે આખું લખવાનું છે, જે મેં તમને કમ્પ્લીટ લખીને આપ્યું છે. એઝ ઇટ ઇઝ આપણે અહીંથી ચાલુ થાય છે. આ ખાલી આપણા માટે મુદ્દા આપેલા છે, તો મુદ્દા પરથી આપણે બનાવવાનું છે. તો આપણે અહીંથી વાંચીશું. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી લખી દેજો. ઓકે, તો લેટ્સ સ્ટાર્ટ doing. Last week our class visited the Blind People Association as school for the blind in Ahmedabad. Our class teacher also came with us. We went there in our school bus. When we entered the school, we saw blind girls and boys moving around, enjoying themselves just like do. Our teacher met the principal of the school. He sent one of his staff to show us around the school. We first went to the workshop where the blind students were taught carpentry. They made beautiful pieces of furniture. It was amazing to see them work with wood. Girls are given special training in tailoring, plaiting, embroidery, pottery, etc. We were surprised to see how these blind girls could do all this work so efficiently. We also saw how the blind students were given training in the learning musical instruments. Some of them could sing so beautifully. The most interesting part of the visit was the library and the computer room. So the books written in a brilliant. It was amazing to see so students using computers so easily. It was an inspiring visit. We thought these young boys and girls could not see. They were far more talented than us. They love life. They live life. ઓકે, આગળ છે સેક્શન ડી, જેમાં રાઇટ ધ પેરેગ્રાફ લખવાનું છે અબાઉટ 80 વર્ડ્સ. એમાં માય હોબી વિશે લખવાનું છે, જેમાં તમે તમારી હોબી વિશે અહીંયા કમ્પ્લીટલી લખી શકો છો. તમારી જે હોબી હોય તમે એના વિશે લખી શકો છો. આગળ છે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર ઇન અબાઉટ 6 સેન્ટેન્સ. 6 શબ્દો વાક્યો લખવાના છે તમારે પિક્ચર ઉપર, જે પિક્ચર તમને હું નીચે બતાવું છું હાલ. તો આ તમને ફોટો આપ્યો છે, આ ફોટા પરથી 6 વાક્યો લખવાના છે. તો આ ફોટા પરથી તમે લખી શકો છો કે નદી છે, અહીંયા એક છોકરો છોકરી ઢગલો બનાવી રહ્યા છે, પાછળ આકાશમાં વાદળા દેખાય છે, વાતાવરણ શુદ્ધ છે, બંને રમી રહ્યા છે, એમની લાઈફ જીવી રહ્યા છે. તો એ રીતે તમે કોઈ પણ વસ્તુ આની અંદર લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ વિડીયો કમ્પ્લીટ પૂર્ણ થાય છે. તમને આપણો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલા બિલ બટનને ઓન જરૂરથી કરી દેજો, જેથી હું આગળ બીજા સોલ્યુશનના વિડીયોઝ મૂકું એટલે તરત તમને એની નોટિફિકેશન મળી જાય અને તમે એના આન્સર્સ પણ લખી શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે બીજા કોઈ નેક્સ્ટ વિડીયોની સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, અને જરૂરથી જોતા રહેજો આપણી ચેનલ ચાઇલ્ડ ગુરુજી.